ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ, કેમ છો દોસ્તો? તો આજે જઈ રહ્યા છે બહુ જ સરસ ટોપિક જેનું નામ છે અથડામણ. દોસ્તો, અથડામણ એટલે તો ફિઝિક્સ એને અથડામણની સાથે સાથે એક શબ્દ આપ્યો છે જેને સંઘાત કહેવાય, કે જ્યારે બે પદાર્થ એકબીજાને અથડાય તો અથડામણના પ્રકાર કેટલા. તો દોસ્તો, એના સમજવા માટે હું એને બે પાર્ટમાં ડિવાઈડ કરું છું, બે ભાગ પાડું છું. પહેલો ભાગ જેને કહેવાય સ્થિતિસ્થાપક સંઘાત. સ્થિતિસ્થાપક સંઘાત એટલે જે સંઘાત દરમિયાન વેગમાન અને ગતિ ઊર્જા બંનેનું સંરક્ષણ થાય. ફરી વ્યાખ્યા પાકી કરો દોસ્તો, પૂછાય એવી છે, કામમાં આવશે. જે સંઘાત દરમિયાન વેગમાન અને ગતિ ઊર્જા બંનેનું સંરક્ષણ થાય તેને સ્થિતિસ્થાપક સંઘાત કહે છે. અને જે સંઘાત દરમિયાન વેગમાનનું સંરક્ષણ થાય પણ ગતિ ઊર્જાનું સંરક્ષણ ન થાય, જે સંઘાત દરમિયાન વેગમાનનું સંરક્ષણ થાય પરંતુ ગતિ ઊર્જાનું સંરક્ષણ ના થાય તેને કહેવાય અસ્થિતિસ્થાપક સંઘાત. દોસ્તો, ઇંગ્લિશમાં આને ઇલાસ્ટિક અને આને નોન ઇલાસ્ટિક એવા વર્ડ આપેલા હશે. એટલે જ્યારે તમે એમસીક્યુ સોલ્વ કરો એવું કે ઇલાસ્ટિક કોલાઇઝન એટલે તમારે સમજવાનું સ્થિતિસ્થાપક સંઘાત, અને એવું કે નોન ઇલાસ્ટિક કોલાઇઝન એટલે સમજવાનું અસ્થિતિસ્થાપક સંઘાત. દોસ્તો, બે પદાર્થ જ્યારે અથડાય, અથડામણ પછીની ઘટના, તો શું દરેક જગ્યાએ એમનો વેગ સરખો રહે? રસ્તામાં બે જણ જઈ રહ્યા છે, બે જણ અથડાયા, તો બની શકે કે અથડાયા પછી કોઈ એક સ્થિર થઈ જાય, પેલાનો વેગ બદલાય, તો બહુ બધું વસ્તુ બની શકે. ડિપેન્ડ કરે છે જે તે પદાર્થની ઝડપ અને દળ ઉપર. એટલે આપણે એક શબ્દ આપ્યો જેને કહેવાય રેસ્ટિટ્યુશન ગુણક, પરત ફરેલ ઝડપનો અંક. એનો મતલબ મેં એવું નીકાળ્યો કે આવું મોઢે કરીશ, અથડામણ પછીના વેગનો તફાવત ભાગ્યા અથડામણ પહેલાના વેગનો તફાવત. વ્યાખ્યા પાકી કરો, અથડામણ પછીના વેગનો તફાવત ભાગ્યા અથડામણ પહેલાના વેગનો તફાવત. તમે દોસ્તો આ જ વસ્તુને સૂત્ર સ્વરૂપે લખવા જાઓ તો v2 અથડામણ પછી એટલે ફાઇનલ માઈનસ v1 ફાઇનલ અપોન v1 ઇનિશિયલ અપોન v2 ઇનિશિયલ. તમે આ રીતે પણ લખી શકો છો, અથડામણ પછીના વેગનો તફાવત ભાગ્યા અથડામણ પહેલા. I એટલે ઇનિશિયલ એટલે પ્રારંભિક, F એટલે ફાઇનલ. સર, આની અંદર પણ આ લોકો ભાગ ભજવશે? હાસ તો આની અંદર પણ જો સ્થિતિસ્થાપક હોય તો એક થઈ જાય, એટલે અથડાયા પછીના વેગ અને અથડાયા પહેલાના વેગનો બાદબાકી સરખી થાય. પણ જો અસ્થિતિસ્થાપક હોય તો આ બંનેનો તફાવત 0, સમાન વેગથી ગતિ કરતા હોય એટલા માટે આનો તફાવત થઈ જાય 0, એટલે રેસ્ટિટ્યુશન ગુણકનો અંક 0 થઈ જાય. બે લાંબા સૂત્રો મોઢે કરાવવા પડશે જે યાદ રાખવા પડશે. દોસ્તો, આને યાદ રાખજો જેથી એમસીક્યુ માં કામમાં આવી જાય. સંઘાત પહેલા, તો પહેલાની જે ઝડપ હોય એના સૂત્રો મેં તમને યાદ રહી જાય એટલા માટે એક આવડશે તો બીજું ઓટોમેટિક તમને આવડી જશે. હું એવું કહું, કોનું શોધવું છે? પહેલાનું. તો પહેલું લખો, જેનું શોધો એમાં બાદબાકી, જેનું શોધો એમાં બાદબાકી, બીજાનું ડબલ, જેનું શોધો એમાં બાદબાકી, બીજાનું ડબલ. જેમ કે 1 નું શોધીએ છે તો m1 m2, બીજું ડબલ એટલે 2m1. નીચે તો સરવાળો જ થાય એટલે m1 m2 m1 m2. બાદબાકી કરી 1 જોડે તો v1 આવી, એના સિવાયના જોડે v2 આવી. ચલો દોસ્તો, આવું જ આપણે બીજા માટે બનાવવું છે. ચલો v2f માટે બનાવવા જાઓ, આ જ રીતે મેં તમને જે શીખવાડ્યું એ જ રીતે બનાવવા જાઓ. ચલો જાતે બોલો, કોનું શોધવું છે? બીજાનું. તો બીજાના જોડે બાદબાકી એટલે m2 m1, બરોબર છે, અને એના સિવાયનું ડબલ એટલે 2m1. 2 પહેલા હતું એટલે 2 આવી, 1 પછી છે તો 1 આવી. નીચે તો સરવાળો જ થાય, જોઈ શકો છો. તો કેટલું સરસ થઈ ગયું. પણ દોસ્તો, આ જ સૂત્રોમાં એના 3 અલગ અલગ કિસ્સા વિચાર્યા. એ કિસ્સા સુધી પહોંચતા પહેલા કેટલીક વાર દોસ્તો એમસીક્યુ માં એવું આવે છે કે બીજો પદાર્થ સ્થિર છે
બીજો પદાર્થ સ્થિર છે એટલે v2i બરાબર 0, તો આ સૂત્રમાં v2i ભૂલી જાઓ, આટલું પદ રહેશે, લખી નાખો. બોલો આવડી જાય. નંબર 2, v2i બરાબર 0, તો આ પદ ભૂલી જાઓ, આ રહેશે, લખી નાખો. આ એટલા માટે શીખવાડ્યું કે 90% દાખલા એવા હશે કે જેમાં બીજો પદાર્થ સ્થિર હશે. જેમ કે તમે કેરમના સ્ટ્રાઇકરથી કેરમની કુકડીને શોટ મારો છો, તો કુકડી કેવી થઈ? સ્થિર. આને તમે તાકાત આપો છો, તો એવા બધા દાખલામાં આ કન્સેપ્ટ આવશે. દોસ્તો એના ભાગ પડે કે બે પદાર્થો ધારો કે સમાન દળના હોય, સમાન દળના હોય તો આવું થાય. જો પહેલા પદાર્થનું દળ વધારે તો આવું થાય, અને બીજા પદાર્થનું દળ વધારે તો આવું થાય. એટલે એવું ઇમેજિન કરો કે બે સરખી સાયકલો અથડાય છે, એટલે m1 બરાબર m2 છે. કઈ જ બુદ્ધિ નહીં વાપરવાની, આ બંનેની કિંમત અહીં મૂકી દો. ચલો દોસ્તો, m1 બરાબર m2 મૂકશો એટલે આ પદ ઉડી ગયું, આ પદ રહેશે 2m2, આ ડબલ થશે 2m2 2m2 કટ એટલે v2i આવી ગયું તમારું v2i. ચલો બીજા મૂકો તો આ પદ ઉડી જશે, અહીંયા v1i. તો કેટલું, જો આ મેં છે ને સ્ટેપ મારી રીતે બનાયા, મને ખાલી દોસ્તો આ બે સૂત્રો આવડી ગયા, તો વિચારો તમને બધી શક્યતાઓ આવડી જાય. મેં કીધું એટલે નહીં, તમે જાતે ટ્રાય કરો કે કિંમતો મૂકીને શું આવો જવાબ આવે છે. ધ્યાનથી જોજો દોસ્તો, આ બંને વેલ્યુ તમારે જાતે સેટ કરવાની છે. અહીં m1 મોટો છે, m2 નાનો છે. એટલે ટ્રક અને સાયકલ, ટ્રક સાયકલ અથડાય છે, તો m1 મોટો હોય તો એ પોતાનો વેગ ચાલુ રાખે, એટલે v1i બરાબર v1i. અને સાયકલ બમણા વેગથી ફેંકાય તો જો 2v1i. તો ધ્યાનથી જોજો દોસ્તો, પ્લીઝ આ IMP વસ્તુ સૂત્રો MCQ માટે ઇમ્પોર્ટન્ટ પાક્કા કર લો, જેથી તમને ક્યાંય એક્ઝામમાં તકલીફ ના પડે, પૂછાય તો તમને મસ્ત આવડી જાય. જોઈ લો દોસ્તો.